શીતલ શર્મા એક સગીરાની ખાટ રાજપૂત સમાજના ગુનાહિત માણસ ધરાવતા શખ્સે સૃષ્ટિ કિશોરભાઈ રૈયાણી નામની 16 વર્ષની સગીરાને ધરાર પ્રેમી જયેશ ગિરધર સરવૈયાએ મંગળવારે છરીના ઘા ઝીકીને નિપજાવી હતી હત્યા. હત્યાની ઘટનાથી પટેલ સમાજમાં ઘેરા પડઘા પડ્યા છે. નિર્મમ હત્યા કર્યાની વાતના ઘેરા પડઘા પડ્યા છે ત્યારે આજે જેતલસરના તમામ ગ્રામજનો, સમાજના આગેવાનો, અગ્રણીઓ અને લોકો એકઠા થઈને સૃષ્ટિના આત્માને શાંતિના અર્થે કેન્ડલ માર્ચ કાઢી પરિવારજનોને સાંત્વના આપી સાથે માંગ કરી હતી કે આરોપીનો આગવી ઢબે સરભરા કરીને જાહેરમાં ફાંસીની સજા કરવામાં આવે. ગ્રામજનોએ કહ્યું હતું કે પરિવાર આરોપીને કડકમાં કડક સજા નહીં પણ ફાંસીની સજા થવી જોઈએ. પહેલો મુદ્દો તો આ છે. બીજો કે ફાસ્ટ ટ્રેકની અંદર કેસ ચલાવવામાં આવે ફાસ્ટથી. અને ત્રીજો મુદ્દો એ છે કે મહિલા સશક્તિકરણના ઘણા ખરા કાયદાઓ બહાર પડેલા છે પણ એ કાયદાનો ડર કોઈને નથી, યા તો પબ્લિકની અંદર એની જાગૃતતા નથી. તો આજે જે ઘટના, બે દાડા પહેલાં જે ઘટના બની, તો આ ઘટનાને અનુલક્ષીને હું આપણી સરકાર યા તો આપણા કોઈપણ તંત્રના વડાને હું એટલું કહેવા માગુ છું અને બધા સમાજના આગેવાનોને એટલું કહેવા માગું છું કે એક મહિલા સશક્તિકરણના કાયદાને સ્ટ્રોંગ બનાવે, યા તો કોઈ નવો ધારો યા તો નવો કોઈ કાયદો એવો બહાર પાડે કે જેના કારણે કોઈપણની બેન દીકરી સહી સલામત અને સેફ રીતે અને દાંત કાઢીને સમાજની અંદર જીવી શકે, નહીં કે ડલતા ડલતા જીવે. આટલી વસ્તુ હું કહેવા તો ખાસ માગું છું. અને મેઇન વસ્તુની માંગ છે કે ફાંસીની સજા એવી સજા કે જેનું પરિણામ આ કેસની સુનાવણી જે થાય એનું પરિણામ આવે ત્યારબાદ કોઈપણ નરાધમ કે કોઈપણ સમાજમાંથી કોઈપણ કુતત્વ બીજી વખત કોઈપણ બેન દીકરીની માથે નજર નાખતા પહેલાં 7 વખત નહીં 100 વખત વિચાર કરે.